જો આ બધા માતાજીના ભક્તો બેઠા છે. અમુક માતાજીમાં માનતા હોય, અમુક ગુરુજીમાં માનતા હોય, અમુક પોતાના મા બાપને માનતા હોય, અમુક પાળિયામાં માનતા હોય, અને અમુક તો સાહેબ પથરા ઉપર કહેવાય છે કે સિંદૂરનું તિલક કર્યું હોય ઈને માનતા હોય. પણ આ પાઠ સોલંકી અહીંથી એટલો કહેતો જઉં છું, અને સાહેબ તેથી તમારે ચારે બાજુના રસ્તા બંધ થઈ જાય અને તેથી તમારા બાપ દાદાનું ગામ હોય, ગામડું હોય, સાહેબ કમાડમાં તાળું મારેલું હોય અને તાળું ઉગાડી અને સાહેબ એક કહેવાય છે કે ઈ ફળિંદુ માતાજીનું તમારી કળની દેવીનું પડ્યું હોય અને 70મી પેઢીએ તમારો વડવો એનું ભજન કરીને ગયા હોય અને ત્યાં જો બે ટીપા આહુડા પાડો અને જો બેડો પાર નો કરી દે ને તો કળની દેવીને બાપ રાજમ લાગી જાય.